હેલો ફ્રેન્ડ્સ, માય કિચન માય રેસિપીમાં આપનું સ્વાગત છે। આજે આપણે લારી ઉપર મળતા એવા ભૂંગળા બટેટા બનાવશું। ફક્ત 5 મિનિટમાં બનીને રેડી થશે અને બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ ભૂંગળા બટેટા બનાવવાના છે। તો રેસિપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। ભૂંગળા બટેટા બનાવવા માટે સૌપ્રથમ આપણે અડધો કિલો બટેટી લેશું। તો અહીંયા આપણે એકદમ ઝીણી બટેટી લેશું અને તેને પહેલાં બોઇલ કરી લેશું। તો ગેસની ફ્લેમ ચાલુ કરી કુકરમાં આપણે બટેટીને એડ કરી દઈશું અને બટેટી ડૂબે તેટલું પાણી એડ કરશું। અહીંયા તમને જો બટેટી ન મળે તો તમે મોટા બટેટા પણ લઈ શકો છો। હવે તેમાં આપણે મીઠું નાખી તેને હલાવી અને કુકરના ઢાંકણાને બંધ કરી 5 સીટી વગાડી લેશું। તો અહીંયા આપણી 5 સીટી વાગી ગઈ છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું। તો તમે જોઈ શકો છો બટેટી સરસ બફાઈ ગઈ છે। તેને આ રીતે આપણે ચાકુથી ચેક કરી લેશું। તો બધી બટેટીને આપણે એક વાસણમાં કાઢી લેશું। આ રીતે કુકરમાંથી બટેટી કાઢ્યા પછી હવે તેને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને બટેટી ઠંડી થઈ જાય એટલે તેની છાલ આપણે દૂર કરી લેશું। તો 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે બટેટીમાંથી છાલ પણ દૂર કરી લેશું। તો આ રીતે આપણે બધી બટેટીમાંથી પહેલાં છાલ દૂર કરી લેશું અને છાલ દૂર કર્યા પછી આ રીતે એક થાળીમાં આપણે તેને મૂકતા જશું। તો આપણે પહેલાં બધી બટેટીમાંથી છાલ દૂર કરી લેશું। તો અહીંયા આપણી બટેટીમાંથી છાલ દૂર થઈ ગઈ છે। હવે તેના ઉપર આપણે એક મસાલો સ્પ્રેડ કરશું। તો તેના માટે એક વાટકામાં આપણે થોડુંક તેલ લેશું, અડધી ચમચી જેટલું, અને તેમાં 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરશું અને થોડુંક મીઠું એડ કરશું। હવે મીઠું એડ કર્યા પછી આપણે આ પેસ્ટને હલાવી લેશું અને તેને આપણે બાફેલી બટેટી ઉપર સ્પ્રેડ કરી દેશું। આ રીતે બધો મસાલો આપણે તેના ઉપર સ્પ્રેડ કરી અને તેને ચમચીથી મિક્સ કરી લેશું। તો અહીંયા આપણે બટેટીને સરસ મસાલાથી કોટ કરી લીધી છે। હવે આપણે તેને વઘારવાના છે। તો તેના માટે આપણે લસણની પેસ્ટ બનાવીશું। લારી ઉપર મળતા એવા બટેટી બનાવવા માટે આપણે 10 થી 15 કરી લસણ લેશું અને તેને ખાંડરીમાં ક્રશ કરી લેશું। તો આ રીતે થોડુંક મીઠું નાખી અને દસ્તા વડે તેને ક્રશ કરી લેશું। તો અહીંયા આપણી લસણની પેસ્ટ બનીને રેડી છે। રેડી કરેલી આ લસણની પેસ્ટને આપણે એક વાટકીમાં કાઢી લેશું। હવે ખાંડરીમાં થોડુંક પાણી એડ કરી અને તેને પણ લઈ લેશું। હવે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું 1 ચમચી એડ કરશું। અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી બટેટીનો કલર છે એ ખૂબ જ સરસ આવશે। સાથે સાથે થોડીક સ્પાઇસી બનાવવા માટે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટીક હળદર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। મીઠું નાખતી વખતે યાદ રાખવાનું કે આપણે બાફવા ટાઈમે પણ બટેટીમાં મીઠું નાખેલું છે અને આ બટેટીને આપણે ભૂંગળા સાથે ખાવાના છે। તો ભૂંગળા પણ સહેજ મીઠાવાળા હોય છે, તો એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે। હવે આપણે વઘાર કરીશું। તો ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં 1 ચમચી જેટલું તેલ લેશું। ખૂબ જ ઓછા તેલમાં આપણે આ બટેટી વઘારવાના છે। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ચપટીક હિંગ એડ કરશું। હવે તેમાં આપણે લસણવાળો મસાલો એડ કરશું। તો મસાલો નાખતી વખતે યાદ રાખવાનું કે મસાલો આપણો સહેજ પાણીવાળો હોવો જોઈએ। હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરશું અને તેને ચમચાથી હલાવી લેશું। તો 2 ચમચી જેટલું પાણી એડ કરી અને પછી તેને આ રીતે વઘાર કરી લેશું। તો અહીંયા સરસ આપણો વઘાર થઈ ગયો છે। તમે જોઈ શકો છો સહેજ તેલ છૂટવા લાગે એટલે તેમાં આપણે બાફેલી બટેટી છે એ એડ કરી દઈશું। તો હવે આપણે તેમાં બટેટી એડ કરી દઈશું।
અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. અને ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ બટેટીને આ રીતે ચમચાથી હલાવી લેશું. તો એકદમ સરસ લારી જેવા આપણા બટેટા રેડી છે. તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. હવે તેની સાથે ખાવાની મજા પડી જાય તેવા આપણે ભૂંગરાને પણ તળી લેશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી તેલ આપણે ગરમ કરીશું. તેલને આ રીતે ચેક કરી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભૂંગરાને તળી લેશું. તો અહીંયા આપણા ભૂંગરા પણ તળાઈ ગયા છે. તો આ રીતે આપણે ભૂંગરાને પણ તળી લેશું. તો અહીંયા આપણા ભૂંગરા તળાઈને રેડી છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો રેડી છે આપણા લારીમાં મળે તેવા ભૂંગરા બટેટા સર્વ કરવા માટે. તેને આ રીતે આપણે પ્લેટમાં સર્વ કરીશું. જોવામાં એકદમ સ્પાઇસી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવા ભૂંગરા બટેટા બનીને રેડી છે. તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકો અને મોટાઓ સૌ કોઈને ભાવે એવા ભૂંગરા બટેટા બનીને રેડી છે. આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. અને જો રેસીપી સારી લાગી હોય તો શેર પણ જરૂરથી કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.